સત્પુરુષની વિદ્યમાનતા એટલે ભોજનમાં મીઠું. મીઠું નાખતાની સાથે એ સ્વાદિષ્ટ બની જાય, રસમય બની જાય. એક મીઠું જ ન હોય તેમાં એ આયંબિલ બની જાય. અહીંયા આયંબિલનો મારો અર્થ છે કે નીરસ બની જાય. અને સત્પુરુષનું જીવનમાં હોવું એટલે જાણે કે ભોજનમાં મીઠું હોવું, રસમય ને સ્વાદિષ્ટ બની જાય જીવન. જે હવામંડળમાં તેઓ શ્વાસ લે છે એ હવામંડળમાં આપનું હોવું એ આપનું પરમ સૌભાગ્ય છે. સત્પુરુષ તો ખરેખર પરમાત્માનું પ્રમાણ છે, પરમાત્માનું પ્રૂફ છે સત્પુરુષ. કોઈક તર્કથી તમે કદી ઈશ્વરને સિદ્ધ નહીં કરી શકો. મેં તો 1 વર્ષ MA કર્યું છે. જુદી જુદી ઓન્ટોલોજીકલ આર્ગ્યુમેન્ટ્સથી લઈને ડિફરન્ટ આર્ગ્યુમેન્ટ્સ રિગાર્ડિંગ ધી એક્ઝિસ્ટન્સ ઓફ ગોડ. અને છતાં બી નાસ્તિકનું પક્ષ ઓલવેઝ ઊંચું રહેતું. એ લોકો તુરંત ખંડન કરી શકે એનું, કારણ કે નિરાકાર છે, અરૂપ છે, દેખાતું નથી, બીજો કોઈ અનુભવ નથી. તેથી એ અસ્તિત્વ સ્વીકારવા વૈજ્ઞાનિકો બી તૈયાર નથી. પરમાત્માનું બીજું કોઈ પ્રમાણ નથી, પણ ભક્ત હૃદય અનુભવ કરે છે. પરમાત્મા સ્વરૂપ એવા સત્પુરુષ અથવા તો સત્પુરુષના સાનિધ્યમાં જેને જેવી અનુભૂતિ હોય, સત્પુરુષના સાનિધ્યમાં પરમાત્માનું નિકટપણું. આમ તો ચંદ્ર તારા બહુ દૂર હોય, પણ દૂરબીનથી જુઓ તો બહુ પાસે લાગે, આપણે લાગે આમ પકડી લઈએ. સત્પુરુષ તો એક દૂરબીન છે. જે આત્મતત્વ તમને બહુ દૂર લાગતું હતું, જે સિદ્ધત્વ તમને બહુ દૂર લાગતું હતું, એ તમને અત્યંત નિકટ ભાસવા લાગે એવું સ્વરૂપ છે સત્પુરુષનું. એટલે પરમાત્માનું પ્રમાણ છે. અને જો જીવ સ્વચ્છંદ મત આગ્રહ છોડી સદગુરુના લક્ષ્ય વર્તે, એવું કંઈક ભીતરમાં પ્રાપ્ત કરે કે જે જન્મો જન્મમાં બહાર પ્રાપ્ત કરી શક્યો નથી. પ્રબળ પુણ્યના ઉદયો વચ્ચે પણ જે બહાર પ્રાપ્ત ન થઈ શકે એવું એક ક્ષણમાં ભીતર અનુભવી શકે, જો સ્વચ્છંદ મત આગ્રહ તજીને સદગુરુના લક્ષ્ય વર્તે તો. એટલે પ્રેમની શક્તિ તો જીવમાં છે. જો વસ્તુ સાથે જોડીએ તો સંસાર નિર્મિત થાય, અને જો સત્પુરુષ સાથે જોડીએ તો સંસાર વિલય પામે. એ જ પ્રેમ શક્તિ તને કેટલીય વાસનામાં લઈ જઈ શકે, અને એ જ પ્રેમ શક્તિ તને મુક્તિ અપાવી શકે. જો એક સત્પુરુષનો યોગ થાય અને એમની અંતરંગ ઓળખાણ થાય તો સત્પુરુષનો મહિમા, સત્પુરુષના ઉપકારો અનંતા છે. કારણ કે પગલે પગલે આપને સાથે રહી હસતા રમતા આપને મંઝિલે પહોંચાડે છે. બંને બહુ ઇમ્પોર્ટન્ટ છે. પગલે પગલે સાથે રહેવું, કેવું નિષ્કારણ કરુણા, કેવો પ્રેમ હશે. કારણ કે કોઈનો બી સંગ તમે લાંબો ટાઈમ કરી શકતા નથી, પણ જે મનની પાર છે, જેની મનની કોઈ માંગ નથી, જેનો પ્રેમ અનકન્ડિશનલ છે, એ પગલે પગલે આપને સહાય કરે છે અને હસતા રમતા પહોંચાડે છે. સાધના પથ ક્યારે પણ સત્પુરુષના સંગે ટીડિયસ કે ડિફિકલ્ટ ભાસતો નથી. જ્યારે નિજ છંદે સ્વછંદે મતિ કલ્પનાએ એ સાધના પથ પર હોય ત્યારે એ બહુ અઘરો માર્ગ લાગે છે. બાકી સત્પુરુષની પ્રેમ ભક્તિની મસ્તીમાં ક્યાં આખો સંસાર છૂટી જાય છે એ ખબર પડતી નથી. સંસાર છૂટી જાય છે એટલે સંસારી ભાવો છૂટી જાય છે. સંસારનું છૂટવું વગેરે તો તારા કર્મ અનુસાર હોય, પણ ભીતર એ રસ સુકાઈ જાય છે. અને યુ કેન લિટરલી ગો બેક, રિવાઇન્ડ યોર લાઈફ એન્ડ સી કે યુ સ્ટાર્ટેડ ધીસ જર્ની વિથ સો મચ રેઝિસ્ટન્સ. You never wished for it. If not for this Satpurush, you never even wanted to go on an inward journey. પેલો દેડકો હતો ખાબોચિયામાં, અને એ ખાબોચિયાની બાજુમાં એક પથ્થર હતો.
એ દેડકાએ જોરથી કૂદકો માર્યો ને એ પથ્થર ઉપર પહોંચી ગયો. અને એ પથ્થર ઉપરથી જુએ છે તો આખું પેસિફિક ઓશન એને દેખાય છે. અનંતની અનુભૂતિ થાય છે. ક્યાં ખાબોચિયું, ક્યાં મલિન અને લિમિટેડ, અને ક્યાં પેસિફિક ઓશન. કેટલો શાંત, પેસિફિકનો મિનિંગ જ શાંત, પ્રશાંત મહાસાગર, સ્વચ્છ અને અનંતતા સાથે. અને એ અનુભૂતિ આહલાદક તો ખરી, પણ એક અત્યંત સંતોષ આપનારી, ત્યાંથી ખસવાનું મન ન થાય એવી. એક ક્ષણ પણ બોર્ડમ નહીં, નિત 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 નવીન આનંદ. અને સંતુષ્ટ છે અને નિમગ્ન છે. ત્યાં એક કરુણાની ભાવના જાગી કે મારા બીજા મિત્રોને પણ હું આ દ્રશ્યથી વંચિત શું કામ રહેવા દઉં. અને પાછા ખાબોચિયામાં આવે અને બધાને એ વર્ણન કરે, એ અનંતતાનું વર્ણન કરે તો કંઈ સમજાય નહીં. એ કે ગમે તેટલું સારું દ્રશ્ય હોય, આ ખાબોચિયા કરતાં ડબલ હશે. અને પેલો અનુભવ કરનાર કહે છે કે અનુપમ છે. ખાબોચિયાના જગતમાં એવી કોઈ વસ્તુ નથી કે જેની સાથે કમ્પેર કરી અને એ અનુભૂતિ હું સમજાવી શકું. તમારે મારી વાત પર વિશ્વાસ હોય તો જ તમે આવી શકો, બાકી વર્ણન થઈ શકે એવું નથી. વિરોધ થયો, શંકા થઈ, ઇનકાર પણ થયો, પરંતુ પ્રેરણા આપવામાં અટક્યા નહીં. નિરંતર પ્રેરણા આપતા ગયા. અને એમની ખુશી ને એમની ખુમારી, એનાથી કોક દેડકા તૈયાર થયા. અને એ દેડકાઓ તૈયાર થયા અને એ બધાએ સાથે જમ્પ માર્યો બહાર. આ કરુણા ભાવના જો ના હોત, ભલે આત્મનિમગ્નતા હોત સત્પુરુષમાં, આત્મનિષ્ઠપણું હોત, પરિતોષપણું હોય, મુક્તપણું હોય, પણ એ કરુણાની લહેર ના આવી હોત તો આપણે અત્યારના ક્યાં હોત? આપણી શું દશા હોત? અરે સ્વપ્ન પણ જોઈ શકતે નહીં મોક્ષના, કારણ કે મોક્ષનો કોઈ ખ્યાલ નહીં અને બંધનનો કોઈ બોધ નહીં. અને આ જીવન કરતાં કોઈ જુદું જીવન પણ જીવી શકાય એવો જ ખ્યાલ નહીં. પુણ્યનો ઉદય હોય તો એ પ્રમાણે જીવતે, અને પાપનો ઉદય હોય તો એ પ્રમાણે જીવતે, બંને ફાવી જાત, પણ છૂટવાની ઈચ્છા ન થાત. લક્ષ્મી, અધિકાર ને પરિવારની પ્રવૃત્તિઓ અને વિકલ્પોમાં આપણી પાસે સ્પેસ જ ક્યાં હતી? જસ્ટ ચેક યોર ડે. એક પ્રવૃત્તિમાંથી બીજી, બીજીમાંથી ત્રીજી, નોન સ્ટોપ ચાલે, રાતના થાકીને સૂઈ જવાનું. એના કરતાં ફાસ્ટ તો વિકલ્પ છે. તમે સોફા પર બી બેઠા હો તો બી વિકલ્પો તો ચાલતા જ હોય. કાયા કોઈ વાર બેઠી બી હોય, રેસ્ટ બી કરતી હોય. વિકલ્પો, આવા વિકલ્પોમાં, અને એમાં બી કશાય રસવાળા વિકલ્પોમાં, એમાં ક્યાં કોઈ અંતરશોધ, સેલ્ફ એન્ક્વાયરી, ફંડામેન્ટલ ક્વેશ્ચન્સ ઓફ લાઈફ, એની સટલ એન્ક્વાયરી કરવાનો પણ ક્યાં અવકાશ હતો, ને ક્યાં રુચિ હતી, ને ક્યાં જરૂરિયાત હતી? પણ એક સત્પુરુષની કરુણા અને એ ધૈર્ય. સો વી સ્ટાર્ટેડ વિથ અ નો, ઇનકાર, કે અમને આવું બધું કંઈ ગમતું નથી, આવું કંઈ કરવું નથી, અમને કોઈ આત્મજ્ઞાનમાં ઇન્ટરેસ્ટ નથી, અમારે તો પૈસા કમાવવા છે, આ કરવું છે. અને એમ કરતાં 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 ક્યારે પ્રેમમાં પડ્યા સત્પુરુષના, ક્યારે પ્રેમમાં પડ્યા સત્પુરુષના વચનમાં, ક્યારે પ્રેમમાં પડ્યા સત્પુરુષ ઈશારો કરેલો એવા આત્મતત્વમાં, ખબર જ ના પડી. જાણે કે કોઈ જ એફર્ટ આપના તરફથી ન હોય ને એવું. યુ રિવાઇન્ડ એન્ડ સી. ઘણો ઘણો એ ઉપકાર અને ખૂબી એ છે કે પહેલાં સત્પુરુષ આંખ ખોલાવે અને પછી આંખ બંધ કરાવે. ભ્રાંતિ તોડવા માટે પ્રથમ આંખ ખોલાવે કે તું સ્વપ્ન અવસ્થામાં છો, એટલે તને હર્ષશોક થાય છે, એટલે સંયોગોની કામના થાય છે અને વિયોગનો ભય રહે છે. આંખ ખોલીને જો કેવું અનિત્ય અને અસાર છે. આંખ જેવી ખુલી એટલે સમ્યક દર્શન. પછી કે હવે આંખ બંધ કરીને ભીતરના ચૈતન્ય પ્રભુમાં હવે નિમગ્ન થા. પહેલા આંખ ખોલાવે છે,
પછી આંખ બંધ કરાવે છે, પણ ભ્રાંતિ તોડાવે છે અને અંતરયાત્રા શરૂ કરાવે છે. એક ફકીર એક વ્યક્તિને ત્યાં જાય છે અને 2-4 દિવસ રહે છે અને અચાનક ત્રીજા દિવસે અર્ધરાત્રિએ એ ત્યાંથી નીકળી જાય છે. સવારના જુએ છે પેલો હોસ્ટ, તો ફકીર પણ કુટીરમાં દેખાતા નથી અને ઘણી બધી વસ્તુઓ પણ દેખાતી નથી. ઘણી બધી વસ્તુ સાથે લઈ ગયા હોય એવું લાગે છે. પોલીસ કમ્પ્લેન કરી એને. પોલીસ આવી અને ચેક કરે છે અને કહે છે શું શું વસ્તુ તમારી ગઈ છે, અને બધી કેટલી બધી ઘડિયાળ આ તે નાની નાની ચીજો કેટલી બધી ગઈ હતી. એક ખૂણામાં એક ચલકતો પથ્થર હતો. એટલે પોલીસે કીધું આ શું છે? તો કે આ મારું નથી, મને ખબર નથી આ શું છે. ઝવેરી પાસે લઈ જાય છે, ખબર પડે છે આ તો રત્ન છે. પોલીસે પેલા હોસ્ટને કીધું કે જે બધી વસ્તુઓ ગઈ ને એની સામે જે વસ્તુ મળી ને એ જે ગયેલી છે એની કોઈ કિંમત નથી. એમ સત્પુરુષનું કાર્ય ખાલી ઉપદેશ દેવાનું નથી, તમારું અસાર હરણ કરી લેવું અને સાર મૂકી જવું. તમારા ક્ષણિકને લઈ જવું અને એની બદલે શાશ્વત પ્રત્યે દ્રષ્ટિ, આ દ્રષ્ટિમાં પલટો લાવે છે. હવે જે ચલિત છે તેના ઉપર દ્રષ્ટિ જતી નથી, જે અચલ છે એના ઉપર દ્રષ્ટિ પડે છે, અથવા તો અચલ તત્વ દ્રષ્ટિમાં સતત નજરાયા કરે છે. આ ચલની વચમાં પણ પેલું અચલ જ દેખાય છે. પરિવર્તનશીલની અંદર પણ અપરિવર્તનશીલ તત્વ પર તેજ દ્રષ્ટિ જાય. આ સદગુરુનો મોટામાં મોટો ઉપકાર છે. મિયા ફુસ્કી રસ્તા પર જઈ રહ્યા હતા. મિયા ફુસ્કી યુ નો રાઈટ? અચ્છા, અમે નાના હતા ત્યારે અમે બહુ એની કથાઓ વાંચતા. મિયા ફુસ્કી એકદમ શુક્લકડી તાકાત વિનાના રસ્તા પર જતા હતા. એ સામે મળ્યો પહેલવાન, અને એ પહેલવાન કે તારે મારી સાથે કુસ્તી કરવી જ પડશે હમણાં ને અહીં જ, હિયર એન્ડ નાઉ. પહેલો કે એક તો કુસ્તીનો કોઈ અનુભવ નથી, મારામાં એટલું બલ નથી ને તમારો સામનો કરવાની મારી તૈયારી બી નથી. એટલે પેલા એ કીધું ભલે, પણ મારી એક શરત છે કે હું તમને એક વસ્તુ હાથમાં આપું અને તમે એને દબાવો અને તમે એના ચૂરે ચૂરા કરી શકો તો તમે જીત્યા, અને જો તમે ન કરી શક્યા તો વિના લડાઈ, વિના કુસ્તી હું જીત્યો. હવે પેલો પહેલવાને થયું કે મેં તો ટ્રકના ચૂરે ચૂરા કર્યા છે, તો આની શું વસ્તુ આપી શકશે? એ બી હાથમાં આપવાનો છે. મિયા ફુસ્કીએ શું કર્યું? એને એક સાબુની ગોટી લીધી, પાણીમાં ભીની કરી અને એના હાથમાં આપી અને કે હવે આંખ બંધ કરીને તમે એને દબાવો હાથમાં. ફૂલ કોન્ફિડન્સ સાથે પેલા પહેલવાને હાથમાં લીધી અને દબાવવા ગયો. દબાવતા વેત એ ઉડી ગઈ. એટલે જોઈએ તો આમ શરત હારી ગયા, પણ એને એટલી ઉત્સુકતા થઈ કે વસ્તુ શું હતી અને શું રહસ્ય છે આની પાછળ. એટલે મિયા ફુસ્કીને કહે છે કે તું કરીને બતાવ. એટલે એને મિયા ફુસ્કીએ એ સાબુની ગોટી લીધી, થોડી ધૂળ લીધી અને એમ કરીને જોરથી દબાવ્યો. એટલે પેલું લપસી ન શક્યો સાબુ, માવો થઈ ગયો. એમ થોડી બી સત્પુરુષની ચરણ રજ મળી જાય ને તો આ સંસારનો તમે માવો કરી શકો, સંસારનો નાશ કરી શકો. પણ એ ચરણ પ્રત્યેની ભક્તિ જોઈએ.